Good morning, Vidyat Mitro. Apre chapter number 5 ma 6 lecture sudhi vikalan wala part jo aje ema thoda agal example jo agal ni upar mila ho jo vadara ka so thoda avta hoy to hove ahiya jo so kidu ahiya ahiya so kidu se કે u v w x ના વિધેય હોય તો બે રીતે પ્રથમ પુનરાવૃત્તિ વિકલનના ગુણાકારના નિયમ વડે અને બીજું લઘુગુણક દ્વારા બતાવવાનું છે મેં તમને કહ્યું હતું ને કે બે કે તેથી વધુ વિધેયો ગુણાકાર કે ભાગાકાર કે મિશ્ર સ્વરૂપમાં હોય તો લોગની મદદથી થાય પહેલા તો આપણે શરૂઆતમાં ગુણાકારના નિયમની મદદથી મેળવવાનું છે તો ફર્સ્ટ પાર્ટ આપણે શું કરવાનું છે મિત્રો જો જો એને ડી બાય એટલે વાય ધારી લઈએ તો ચલો પડશે વાય બરાબર યુ ડોટ ડી ડોટ ડબલ્યુ હવે એમાં y बराबर u डॉट v ने एक विधेय बनाई दो डॉट w सो लक्षो x में सापेक्ष विकलन करता d by dx is equal to d by dx of u v डॉट w बराबर तो गुणाकार ना नियम प्रमाणे आपने आगर चालो u v डॉट w तो बे विधि ने गुणाकार ना नियम प्रमाणे हम जाओ u v m ना w नु विकलन d w by d डबल्यू एम एम डी बाय डी एक्स ऑफ यू वी चलेगा पहला आपने प्रथम पुनरावर्तित विकलन का गुणाकार का नियम ने मदद की करी एक वक्त गुणाकार का नियम उपयोग करो और बीजी वक्त गुणाकार का नियम उपयोग करो सो आवश्यक यू वी डी डबल्यू बाय डी W m ને ગુણાકારનો નિયમ ફરીથી લગાડી U m ના V નું વિકલન dv by dx plus V m ના U નું વિકલન dv by dx કેલા સરસ તો આને શું લખી શકાય U v dv by dx W u dv by dx plus W V D U dx क्रम अलग क्रम शू कीधो डीयू बाय डीएक्स इनटू वी डबल्यू सो डीयू बाय डीएक्स आ वी इनटू डबल्यू प्लस बीजो शू कीधो डीवी बाय डीएक्स आ यू dv by v આ પહેલા લખી દીધું આ બીજો લખો સો u ડોટ હવે તો એને કઈ રીતે લખું મિત્રો એને પ્લસ u ડોટ dv by w ઇન્ટુ w પહેલા વિધેય નું વિકલન બીજા બે એમ નું બીજા વિધેય નું વિકલન પહેલો ને બીજો એમ નું હવે પહેલો ને બીજો એમ નું ત્રીજા વિધેયનું વિકલન આ રીતે સૂત્ર લખી શકાય જોયું હવે આનું આ જ સૂત્ર આપણે બીજું કયું કીધું લઘુગુણકની રીતે સાબિત કરવાનું કીધું બરાબર અહીંયા જો આ જે એક સાપેક્ષ વિકલન કરીને આવી ગયું હવે વાય બરાબર શું છે આપણી પાસે વાય બરાબર યુ ડોટ વી ડોટ ડબલ્યુ હવે લઘુગુણક લઈ લઈએ માટે લોગ y બરાબર લોગ u ડો
આપણને કિંમત એવી log y બરાબર હવે આનો x સાપેક્ષ વિકલન કરતા x ને સાપેક્ષ વિકલન કરતા d by dx of log y is equal to d by dx of દરેક પદ ને રખ દેવાનું log u plus log b plus log w આ જે ક્રમ છે અહીંયા આપી દીધો અહીંયા શું લખાય 1 upon y divided by dx is equal to દરેક પદ ને આપો d by dx of log u d by dx of log b d by dx of log w હવે d by dx શું આવ્યું d by dx is equal to y log ખાલી જગ્યા 1 upon ખાલી જગ્યા du by dx log ખાલી જગ્યા 1 upon ખાલી જગ્યા d by dx of ખાલી જગ્યા plus log ખાલી જગ્યા 1 upon ખાલી જગ્યા d by dx of ખાલી જગ્યા હવે આની કિંમત મૂકી દો u v w 1 upon u du by dx plus u v w 1 upon v dv by dx y ની કિંમત મૂકી દરેક પદ હું આપી દઉં છું plus u v w 1 upon w dw by dx બરાબર સર બોલો તો અહીંથી યુ કેન્સલ થશે શું મને મળે ડીયુ બાય ડીએક્સ એ પહેલા લખ્યું અહીંથી વી વી કેન્સલ યુ લખો પછી ત્રણેય ગુણાકારમાં છે તો ડી વી બાય ડીએક્સ ઇન્ટુ ડબલ્યુ લખાય પ્લસ અહીંથી ડબલ્યુ ડબલ્યુ કેન્સલ થાય યુ બી ડી ડબલ્યુ બાય ડીએક્સ અને સમીકરણ નંબર બે અહીંયા જે આપણે મેળવ્યું આ એને સમીકરણ નંબર એક આપો એક અને બે પરથી જે આપણે માંગેલ છે માંગેલ પ્રદાન સાબિત થાય બરાબર માટે એક અને બે પરથી એક અને પરિણામ બંને રીતે મળે છે પહેલા ગુણાકારનો પુનરાવર્તનના નિયમનો ઉપયોગ કરીને અને બીજું આપણે લઘુગુણકીની વિધેયથી મદદથી કર્યું બરાબર છે હવે મિત્રો આપણે વિકલનમાં થોડો વધારાનો આગળનો પાઠ છે આ સમીકરણોથી તમે પરિચિત છો x બરાબર 2ab x બરાબર 80 સ્ક્વેર x બરાબર 80 સ્ક્વેર y બરાબર 2ab તો કોણ આપણે કરશું સમીકરણ છે તો કે પરવલ લઈને પછી x બરાબર r cos y બરાબર r sin theta તકવાન આપણે જો સમીકરણ તો કે વર્તુળના હવે આપણે જોવાનું છે પ્રચલ વિધેય આપણે સ્વરૂપ આપેલું તે પ્રચલ સ્વરૂપમાં હોય ત્યારે નું વિકલન શું થાય આ theta નું વિધેય આ d નું વિધેય x બરાબર a sec t y બરાબર b tan t ખ્યાલ હોય તો અતિ વધારેના પ્રથમ સમીકરણો
અહીંયા તમે ચલ કોઈ પણ લઈ શકો એને પ્રચલ કહેવાય t છે અહીંયા થીટા x બરાબર a cos t y બરાબર b sin t આ ઉપર લઈને પ્રચલ સમીકરણ તો વ્યાપક રીતે x બરાબર f of t y બરાબર g of t એ આપેલ વક્રના પ્રચલ સમીકરણો હોય તો ડાબી બાજુ ચલ કોણ છે એક્સ જમણી બાજુ ટી તો એક્સ નું ટી ને સાપેક્ષ વિકલન કહે શું મળ્યું મને એફ ડેશ ટી બરાબર અને અહીંયા લખવું જોઈએ નોટ ઇક્વલ ટુ ઝીરો શું કામ યાદ રાખવું પડશે તથા વાય બરાબર શું છે ઝીરો ટી વાય કોણ વિધેય છે ટી નું વિધેય તો ડી વાય બાય ડી ટી વાય નું ટી ને સાપેક્ષ વિકલન શું આવે જી ડેશ ટી આવે બરાબર હવે માટે dy by dx equal to dy by dt upon dx by dt આ પ્રચલ વિધેયના વિકલનનો નિયમ છે હવે જોવો છો અહીંયા મેં કીધું હતું કે આ f dash t not equal to 0 હોવો જોઈએ એટલે કે dx by dt not equal to 0 શું કામ હોવો જોઈએ કારણ કે અહીંયા છેદમાં છે તો આ વાત થઈ પ્રચલ વિધેયનો વિકલન ચાલો આની મદદથી આપણે આગળના એક્ઝામ્પલ ગણવાના છે હવે જુઓ અહીંયા મેં જુદા જુદા પ્રચલ સમીકરણો લખ્યા હતા દાખલા તરીકે આપણે આ લઈએ આગળના તો કરી શકાય છે આ લઈ લઈએ તો x બરાબર a cos t છે તો મારે એનું ટી ને સાપેક્ષ વિકલન કરવું પડે માટે dx by dt is equal to d by dt of a cos t મળે એ બાદ d by dt of cos t જો પહેલા આપણે x સાપેક્ષ વિકલન કરતા હતા હવે t ને સાપેક્ષ એ cos ખાલી જગ્યા માઇનસ sin ખાલી જગ્યા d by dt ખાલી જગ્યા કારણ કે અહીંયા ટીને સાપેક્ષ કરું છું શું આવ્યું માઇનસ a sin t શું લખી દેવાનો નોટ ઇક્વલ ટુ ઝીરો y કેટલા છે b sin t y sin t તો મને dy by dt શું મળે d by dt of b sin t અચળના નિયમ પ્રમાણે અચળ સંખ્યા બાદ નીકળી b d by dt of sin t b sin ખાલી જગ્યા cos ખાલી જગ્યા d by dt of ખાલી જગ્યા જેને સાપેક્ષ વિકલન કરતા હોય કેટલો એવો b cos t તો હવે dy by dx મને શું મળે જો માટે dy by dx is equal to dy by dt upon dx by dt હવે dy by dt કેટલા છે b cos t અને dx by dt છેદમાં કેટલા છે by minus a sin t તો minus b by a cos t એનો આન્સર આ પ્રમાણે પ્રચલ વિધેયનું વિકલન કરી શકાય બરાબર છે નેક્સ્ટ જો અહીંયા પ્રચલ વિધેયનું વિકલન
શું લખ્યું? તો કે dy / dt dy / dt equal to માઈનસ પહેલા x ને સાપેક્ષ x નું t ને સાપેક્ષ અથવા dy / dt dx / dy / dt upon dx / dt આમ dy / dx is equal to g dash t upon f dash t કારણ કે dy / dt g dash t થાય dx / dt f dash t થાય અહીંયા તો શરત મૂકી જાય f dash t not equal to 0 dx / dt કેવા કે not equal to 0 એ શું થશે પ્રચલ વિધેયનો વિકલિત જે નિયમ આપણે જોયો હવે એના આધારે બધા એક્ઝામ્પલ કરવાના છે જો આ તો આપણે ગણી છે બરાબર એનો ટી ને લઈને ગણો ને હવે આ લઈએ એક્સ બરાબર એ ટી સ્ક્વેર x બરાબર at સ્ક્વેર માટે x t ને સાપેક્ષ વિકલન કરતા d by dt of at સ્ક્વેર a બાર d by dt of t સ્ક્વેર ખલે સર is equal to am ખાલી જગ્યા નો વર્ગ ટાઈમ ખાલી જગ્યા d by dt of ખાલી જગ્યા કેટલા આવ્યા 2AT not equal to 0 Y બરાબર શું છે 2AT હવે Y બરાબર 2AT માટે dy by dt is equal to d by dt of 2AT 2A અચળ બાદ d by dt of t એટલે કેટલા આવ્યા 2AT તો મને dy / dx શું મળે મે માટે dy / dx આ ફોર્મ્યુલા લખો તો કે dy / dt / dx / dt dy / dt કેટલા 2a અને dx / dt કેટલા 2at કેટલા લખો આપો કે પ્રચલ વિધેયનો વિકલન આવે છે મિત્રો જો x રેસ ટુ 2 / 3 પ્લસ y રેસ ટુ 2 / 3 બરાબર a રેસ ટુ 2 / 3 હોય તો dy / dx આગળ જે કર્યું એ પ્રમાણે છે તો પહેલા તો x રેસ ટુ 2 / 3 y રેસ ટુ 2 / 3 બરાબર a રેસ ટુ 2 / 3 x ને સાપેક્ષ વિકલન કરતા આ એક્ઝામ્પલ એટલા માટે લીધો છે પ્રચલ સમીકરણોમાંથી પ્રચલનો લોગ કરીએ પ્રચલ સમીકરણમાંથી પ્રચલનો લોગ કરીએ તો જે સંબંધ મળે એ આ સંબંધ મળે અને એના પ્રચલ સમીકરણો x is equal to a cos cube t t y is equal to a sin cube t I x by a is equal to cos cube t y by a is equal to sin cube t એનો વર્ગ કરી સરવાળો કરો એટલે આવશે ચાલે સરસ એટલા માટે તમે આપ્યું છે તો કઈ વાંધો નહીં આ રીતે લખી શકાય x raise to 2 by 3, y raise to 2 by 3, d by dx of a raise to 2 by 3. But then after you recall, and yes, what is the right? D by dx of a raise to 2 by 3, d by dx of y raise to 2 by 3. Germany by the touch of circle 0. And yes, what is the right? Minimum from money. ખાલી જગ્યાની n કાર ખાલી n ટાઈમ ખાલી જગ્યા રેસ ટુ n માઇનસ 1 d by dx ઓફ ખાલી જગ્યા અહીંયા n ટાઈમ ખાલી જગ્યાની રેસ ટુ n માઇનસ 1 કાર d by
0. So many mila mitro. 2 by 3, 2 by 3, hence Ix raised to kitla minus 1 by 3, 1, 2 by 3 vidya, y raised to minus 1 by 3, dy by dx is equal to 0. Mate x raised to minus 1 by 3, y raised to minus 1 by 3, dy by dx. So dy by dx well. Dy by dx minus x raised to minus 1 by 3, y raised to minus 1 by 3. Paksantar karna ke, to sute jashe. Y raised to 1 by 3, upon x raised to 1 by 3. Kalai? Aadite, dy by dx may be shaka. Next. Jo. Aa juda juda swarup na apne aapela chhe. પ્રચલ વિધેયના વિકલન આની મદદથી શું મળશે મિત્રો અહીંથી dx by dt dy by dt એ પ્રમાણે કરી શકાય આ છે ઉપલયના પ્રથમ સમીકરણ dx by b theta dy by b theta આ એક્ઝામ્પલ આપણે ગણીએ બરાબર આ ફોર્થ વોર ફર્સ્ટ સેકન્ડ અને ફોર્થ હોમવર્કમાં વેરી સિમ્પલ થિંગ છે એટલે હું તમને આપી દઉં છું x બરાબર sin t છે x બરાબર શું છે sin t તો પહેલા શું આવશે dx by dt is equal to d by dt of sin t is equal to sin खाली जो दिया cos खाली जो दिया d by dt of खाली जो दिया कारण कि उनको ने सापेक्ष विकलन करो तो d ने सापेक्ष is equal to कितना है बात cos t अन्यासुक की देवानो not equal to zero अबे y को जी y बराबर cos 2t ने मारते हैं dy by dt is equal to d by dt of cos 2t cos khali jagya minus sin khali jagya d by dt of khali jagya ekela thase jo a 2t nu shu thase 2 to aga lakhi do minus 2 sin 2t kadach hu sutra nu upyog karu to માઇનસ 4 sin t cos t સૂત્રનો ઉપયોગ શું કામ કરે છે કારણ કે dx by dt cos ના ફોર્મમાં છે તો માટે dy by dx is equal to dy by dt upon dx by dt dy by dt કેટલા માઇનસ 4 sin t cos t ઓવર cos t કોસ્ટિક કોસ્ટિક કેન્સલ કેટલા આવ્યા માઇનસ 4 sin t હવે એને કદાચ મારે x માં લખવું હોય તો અમે લખી શકતા તો માઇનસ 4 કેમ જો x is equal to sin t તો આ dy by dx છે એ આ રીતે લખી શકાય નેક્સ્ટ જો અહીંયા શું કીધું dy by dx મેળવો x બરાબર શું આવ્યું છે cos theta minus cos 2 theta મિત્રો અહીં કોઈ શરત નથી આપી એટલો મતલબ એમ કે યોગ્ય પ્રદેશમાં વ્યાખ્યાયિત છે જુને ટેક્સ બુક ની અંદર જોઈએ તો અહીંયા બાજુમાં શરત આવી છે એ કોના માટે તો કે dx by d theta not equal to 0 માટે પણ અહીં આપણે સ્વીકારી લેવાનું છે કે not equal to 0 હશે x બરાબર cos theta minus cos 2 theta છે બરાબર તો x ને સાપેક્ષ વિકલન કરતા સોરી theta ને સાપેક્ષ
કોને સાપે થીટા ને સાપે અને માર્ગે dx by dθ d by dθ cos θ minus cos 2θ દરેક ને આપી દો d by dθ cos θ cos θ minus d by dθ or cos 2θ cos કાલી જગ્યા माइनस साइन खाली जगह डी बाय डी थीटा खाली जगह कोस खाली जगह माइनस माइनस प्लस साइन खाली जगह डी बाय डी थीटा खाली जगह कितना है तो थीटा से आ कितना है माइनस साइन थीटा प्लस आ कितना है टू साइन टू थीटा તેને એમ લખી શકાય કોસ સાઈન થીટા કોસ થીટા માઇનસ સાઈન થીટા આ સાઈન ટુ થીટા ને ફોર્મ્યુલા લગાડે કઈ ટુ સાઈન થીટા કોસ થીટા આગળ પૂછ એટલે ફોર સાઈન થીટા કોસ થીટા ને માઇનસ આ બતાવી દે એનાથી કોમન શું લો સાઈન થીટા તો કેટલા વધે ફોર કોસ થીટા માઇનસ વન ઇક્વલ ટુ ઝીરો ત્રિકોણમિતિ વિધેયો હોય ત્યારે સાચું પાપ હવે વાય વિધેયો સાઈન થીટા માઇનસ સાઈન ટુ થીટા હવે વાય શું આપેલો છે સાઈન થીટા માઇનસ સાઈન ટુ થીટા માટે ડી વાય બાય ડી થીટા ડી બાય ડી થીટા ઓ સાઈન થીટા માઇનસ સાઈન ख्याल है सर इज इक्वल टू पद प्रमाण आपो डी बाय डी थीटा कॉस थीटा माइनस डी बाय डी थीटा साइन टू थीटा कॉस थीटा ना सूत्र से माइनस साइन थीटा आ माइनस साइन टू खाली जगह ना सूत्र से सॉरी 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 साइन से તો કોસ ખાલી જગ્યા ડી બાય ડી થીટા ખાલી જગ્યા માઇનસ સાઈન ટુ થીટા સાઈન ખાલી જગ્યા એટલે કોસ ખાલી જગ્યા ડી બાય ડી થીટા ખાલી જગ્યા આ એ કોસ થીટા અહીંથી આવશે શું બરાબર ટુ કોસ ટુ થીટા બરાબર હવે આ મને કેની બધી મળી કોસ વાય અને સાદરૂપ આપો તો આપી શકાય કોસ થીટા માઇનસ ટુ ટુ કોસ વાય થીટા માઇનસ વન સાઈન ના ફોર્મમાં કોસ ના ફોર્મમાં જેમાં રાખો એમાં રાખી શકીએ આપણે તો ઇઝ ઇક્વલ ટુ કોસ થીટા માઇનસ ફોર કોસ વાય થીટા માઇનસ વન પ્લસ વન આપવામાં આવી ગયું અને અહીં સુધી રાખવા કોઈ વાંધો નથી અને આમાં પણ અહીંયા છે ટુ સાઈન થીટા વાળો પાર્ટ અને એમ લખી શકાય ટુ સાઈન ટુ થીટા માઇનસ સાઈન થીટા આ પરથી લખી શકાય કેવો છે નોટ ઇક્વલ ટુ ઝીરો તો ડી બાય બાય ડી એક્સ શું આવશે કોઈ પણ ફોર્મ લખી શકાય dy by dx is equal to dy by d theta upon dx by d theta. dy by d theta. કેટલા આવ્યા? dy by d theta. y is equal to sin theta over cos theta. cos theta minus 2 cos 2 theta. પેલું હતું ટુ સાઈન ટુ થીટા માઇનસ સાઈન થીટા ટુ આ આ લખી શકાય એ લખી શકાય જે સાદર પર ફોર્મ લખવું એ લખી શકાય આ એનો આન્સર કરેક્ટ સરસ નેક્સ્ટ
So, dy by dx so. अभी समीकरण आते हैं। x is equal to a of theta minus sin theta. y is equal to a into 1 plus cos theta. x is equal to कितना पहला से a of theta minus sin theta. कितना है समीकरण करता है? माने dx by d theta d by d theta a of theta minus sin theta बराबर अचरण a बार ले लो माने नियम प्रमाण बे ने विकलन आप दियो d by d theta of theta minus d by d theta of sin theta आ कितना है a अहीं थी आवश्यक 1 sin खाली जगह cos खाली जगह d by d theta खाली जगह कितना a into 1 minus cos theta अने केवा हो y not equal to 0 तो y is equal to so आपे लुसे अपन ने जो y is equal to अवे y is equal to a into 1 plus cos theta पहला है ये नहीं करना चाहिए तो हमसे मधे dy by d theta is equal to d by d theta of a into 1 plus cos theta a bar d by d theta of 1 plus d by d theta of cos theta is equal to a 0 cos khali jagya minus sin khali jagya d by d theta khali jagya kitla aega minus a sin theta namate d by d theta divided by dx is equal to kitla mate dy by dx is equal to dy by d theta upon dx by d theta dy by d theta minus a sin theta and હવે જો dx by d theta કેટલા છે a of 1 minus cos theta એને વેલ્યુ મૂકી દો a of 1 minus cos theta a cancel minus sin theta નો સાથે વાપરી શકાય minus 2 sin theta by 2 cos theta by 2 upon 1 minus cos કેટલા યસ સેટ યસ 2 sin square theta by 2 કેન્સલ થઈ જશે કેટલા આવશે minus 4 theta by 2 બરાબર હવે એક બીજી વધારાની વસ્તુ શીખવાડી દો અહીં જો માટે dy by dx is equal to કેટલા આવ્યા minus cos theta by 2 આ એક્સરસાઇઝ પછી જ આપણે લેવાના છીએ બીજું વિકલન વિકલનનું ફરીથી વિકલન કરવા એટલે બીજું વિકલન મળે એનું ફરીથી વિકલન કરો તો ત્રીજું મળે પણ આપણે બીજા વિકલન સાથે જ લેવા દેવા છે પ્રચલ વિધેયનું બીજું વિકલન તો બે બાજુ ડી બાય ડીએક્સ માઇનસ કોટ થીટા બાય આવું છે બરાબર તો આને શું લખાય ડી ડી છે તો એને ડી સ્ક્વેર વાય ડીએક્સ ડીએક્સ છે તો એને ડીએક્સ સ્ક્વેર આ બીજા વિકલનનો સંકેત છે ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડી બાય ડીએક્સ ઓફ કોટ થીટા બાય ટુ માઇનસ સાઇન કોટ ખાલી જગ્યા માઇનસ કોસ એક્સ સ્ક્વેર ખાલી જગ્યા
d by dx of खाली जगह खाली जगह में कौन से ठीक है अने कौन सा पेक्ट करो जो x से सापेक्ष आवे cosec square theta by 2 1 by 2 बारा भी गया सो आयो d theta by dx जो is equal to 1 by 2 cosec square theta अने सो लगता है तो के 1 upon dx by d theta is equal to 1 by 2 cosec square theta by 2 into 1 upon a dx by d theta dx by d theta kitla tha a into 1 minus cos theta to tumare 1 by 2 cosec square theta by 2 into 1 by 2 ave 1 upon sorry 1 by a 1 by a 2 sin square theta by 2 R2 a kitla 1 by 4 a આ ઉપર જાય છે cosec square થઈ જાય cosec raised to 4 theta by 2 આનું બીજું વિકલન જો આપણી પાસે માંગીએ તો આ એનું પહેલું વિકલન પણ ઘણી વખત પ્રચલ વિધેયનું બીજું વિકલન પણ માંગે તો આ પ્રમાણે એક વખત વધારાનું વિકલન કરવા બરાબર આપણે તો અત્યારે એવું એક્ઝામ્પલ કરીએ છીએ કે અહીંયા ખાલી dy by dx જ મેળવ્યું છે બરાબર હવે જો x is equal to sin cube b over root cos cube અને y is equal to cos cube b over root cos cube બે માં root cos cube છે હવે એ પાર્ટ લઈએ x is equal to sin cube b y is equal to cos cube x is equal to x is equal to sin cube b upon root cos cube જોઈ લો x is equal to sin cube b upon root cos cube y is equal to cos cube b upon root cos cube અહીંયા જો હું સીધે સીધું વિકલન કરું તો ભાગાકારનો નિયમ લગાડવો પડે પછી મારૂટનો નિયમ લગાડવો પડે એ કરું મેં તમને કીધું હતું બે કે તેથી વધુ વિધેયો ગુણાકાર ભાગાકાર તે મિશ્ર સ્વરૂપમાં હોય તો લોગ લેવું તો અહીંયા હું બે બાજુ લોગ લો તો મને લોગ એક્સ બરાબર શું મળે લોગ સાઇન upon root cos 2t is equal to root sin of t minus log cos 2t આપણા લખાય log x by log x by y what તો log x minus log y અને મને મને log x બરાબર શું મળે ઘાત આગળ આવે 3 log sin t minus half log cos 2t બરાબર સરળ થઈ લઘુગુણક લેવાથી કામ થોડું સરળ થઈ જાય અને માટે d by dt t ને સાપેક્ષ વિકલન કરવાનું છે log x is equal to d by dt of 3 log sin t minus half log cos 2t કોને સાપેક્ષ વિકલન કરીએ છીએ x નો t ને સાપેક્ષ log ખાલી જગ્યા 1 upon ખાલી જગ્યા d by dt of ખાલી જગ્યા એક સમજો અહીંયા 3 log 3 t by dt of log sin t minus half d by dt of log cos 2t અને માટે
dx by dt is equal to x. 3 log calendaria 1 upon calendaria d by dt of calendaria minus half log calendaria 1 upon calendaria d by dt of calendaria. All right, sir. So, is equal to so also x. 3 by sin t sin calendaria cos calendaria d by dt of calendaria. It will have 1 minus half cos 2t cos calendaria minus sin calendaria d by dt of calendaria is equal to x packet la 3 jai 3 cot t 3 cot t minus minus plus 1 by root t no sutta cos root t sin root t to 2 cancel x value ko sin root t over root cos 3 cos t plus cos 2t sin 2t. None is solid point, not equal to 0. I am going to measure dx bar dt. As per my y ni value lakho, y ni value is so y barabar cos 2t upon root cos 2t. Log y is equal to log cos 2t over root cos 2t. Log x by y. Log cos 2t minus log cos 2t raised to half lakhai. Log x minus log y. Mathe mane log y so many. Log y is equal to 3 log cos 2t minus half log cos 2t. Barabar. I do. Ek pramane agal dewa. Hare t ne sapekh vikalan karvano pare thi. To so aave d by dt of log y is equal to d by dt of 3 log cos 2t cos t minus half log cos 2t. Alright. Now again, log calendaria 1 upon calendaria d by dt of calendaria. Dy by dt 3d by dt of log cos t minus half d by dt of log cos 2t. Chale? Sir. Have dy by dt ne sutra no karta parna to dy by dt. Avay aave jaye. A 3 log calendaria 1 upon calendaria d by dt of calendaria minus half log calendaria 1 by calendaria d by dt of calendaria is equal to y cos calendaria minus sin calendaria into d by dt calendaria tension minus half cos 2t 1 by cos 2t. No, join me with that good bit. Jo, ahi thi good bit. Master. Master, what's wrong?
આ માઈનસ 1 બાય 2 1 અપોન cos 2t cos 2t નું શું થાય માઈનસ sin 2t d બાય dt ઓફ 2t આમ લખો માઈનસ 1 બાય 2 માઈનસ માઈનસ પ્લસ અને આ 2t નું 2 થાય 2 sin 2t upon cos 2t આ એમનું tf થી પહેલી મેળવ્યો 3 cot t પ્લસ tan 2t not equal to 0 આ પાર્ટ આવશે ખ્યાલ સરસ અહીંયા હવે એ પ્રમાણે કેમ ખોપડી ગઈ અહીંથી ખ્યાલ આવે હવે આ શું આવશે માઇનસ સાઇન 2t બાય dt ઓફ 2t y ની વેલ્યુ મૂકી દો cos cube t upon root cos 2t આવી જાય માઇનસ 3 tan t આ થઈ જશે પ્લસ 2 sin 2t 2 બાય 2 tan હવે માટે હવે ડિવાઈડ બાય ડીએક્સ માટે ડિવાઈડ બાય ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ ડિવાઈડ બાય ડીટી અપોન ડીએક્સ બાય ડીટી ઇઝ ઇક્વલ ટુ આ કેટલા આવે કોસ ક્યુબ ડી રૂટ કોસ રૂટ માઇનસ 3 tan t plus tan 2 અહીંયા આવશે sin cube t over root cos 2 બરાબર અહીંયા આ tan 2 t આવશે અને અહીંયા 3 cot x cot t જોઈએ dx by dt શું આવ્યા 3 cot t tan 2t 3 cot t tan 2t હવે આ કેન્સલ થઈ જશે રૂટ cot 2t રૂટ cot 2t cot cube t બ્રેકેટમાં આને શું લખવાય tan 2t માઇનસ tan t upon tan 2t plus ચાર માર્ક્સ નો એક્ઝામ્પલ છે મિત્રો કેટલા માર્ક્સ નો ચાર માર્ક્સ માટે આનું જે મેળવવાનું છે આપણે x is equal to sin 2t upon root cos 2t y is equal to cos 2t upon root cos 2t is of the 4 marks હવે અહીંયા અહીંયા પણ x is equal to a cos 2t વાળો પાર્ટ છે બરાબર હવે અહીંયા આપણે શું કરું છું dy by dx અને વધારામાં dy by dx કર d2y by dx કર એ મેળવ્યો બીજું બી કલમ પણ મેળવ્યું હવે જોઈએ જુઓ પહેલો પાર્ટ લઈએ x is equal to a bracket cos t log tan t by 2 શું આવશે t ને સાપેક્ષ વિકલન dx by dt is equal to d by dt of a cos t log tan t by 2 એ થ્રોઆઉટ બાદ છે
એ અહીંયા બાદ So one upon
અહીંયા શું આવે a cos square t upon sin t પર sin t કે આ જાય અંશમાં તો 1 by a એટલે 1 by a sec raised to 4 t into sin t એનું બીજું વિકલન આવે જ્યારે આપણને કહેવામાં આવે ને કે બીજું વિકલન તમે મેળવો ત્યારે આ પાઠ મેળવવાનો અને શરૂઆત આપણે અહીંથી કરવી પડે એક સાપેક્ષ વિકલન લેવું પડે આ કોનું છે તો કે પ્રચળ વિધેયનું દ્વિતીય વિકલન કર્યું આપણે ખ્યાલ આવે છે સરસ નેક્સ્ટ જો આ પણ સિમ્પલ સમ છે જોઈએ dy by dx મેળવો તો x is equal to a into bracket cos theta plus theta sin theta અહીંયા આપણે theta ને સાપેક્ષ વિકલન કરવું પડશે કારણ કે theta નો વિધેય છે તો dx by d theta is equal to d by d theta a of cos theta plus theta sin theta તો ઇઝ ઇક્વલ ટુ શું આવે એ બા ડી બાય ડી થીટા કોસ થીટા ડી બાય ડી થીટા થીટા સાઈન થીટા બરાબર ઇઝ ઇક્વલ ટુ એ શું કોસ ખાલી જગ્યા માઇનસ સાઈન ખાલી જગ્યા ડી બાય ડી થીટા ખાલી જગ્યા અહીંયા ગુણાકારનો નિયમ ડી બાય ડી થીટા સાઈન થીટા સાઈન થીટા ડી થીટા બાય થીટા ગુણાકાર તો ગુણાકારનો નિયમ આ કેટલા આવ્યા એ ઓફ માઇનસ સાઈન થીટા પ્લસ થીટા સાઈન ખાલી જગ્યા કોસ ખાલી જગ્યા ડી થીટા બાય ખાલી જગ્યા થીટા પ્લસ સાઈન થીટા સાઈન થીટા કેન્સલ શું મળ્યું મને એ થીટા કોસ થીટા એ કેવા આવે નોટ ઇક્વલ ટુ 0 લખવાના હવે વાય જુઓ વાય શું આપેલું એ સાઈન થીટા માઇનસ કોસ થીટા એ વાય શું છે એ sin theta minus sin theta minus theta cos theta theta cos theta બરાબર માટે d by by d theta is equal to d by d theta of a of sin theta minus theta cos theta બરાબર માટે a of d by d theta of sin theta minus d by d theta of theta cos theta is equal to a sin ખાલી જગ્યા cos ખાલી જગ્યા d by d theta of ખાલી જગ્યા minus અહીંયા ગુણાકારનો નિયમ લગાડો theta mm d by d theta cos theta આગળ માઇનસ સાઈન છે એટલે માઇનસ cos theta d theta by d theta કેટલા આવ્યા a આ હવે cos theta માઇનસ sin theta into d theta by d theta માઇનસ cos theta cos theta cos theta કેન્સલ શું આવ્યું a theta sin theta કોની વેલ્યુ આવે d by by d theta ની અને dx by d theta ની વેલ્યુ કેટલી છે a theta cos theta માટે d by by dx is equal to d by by d theta upon dx by d theta is equal to dx by d theta કેટલા છે a theta cos theta
અને આ જો d/dθ a sin θ તો ફરીથી વિકલન કરો તો બીજું વિકલન નહીં મળી જાય આપણને બરોબર છે હા જો સરસ એક્ઝામ્પલ એક એક્ઝામ્પલ લઈ લઈએ જો x is equal to under root a sin inverse y is equal to a under root cos inverse तो साबित करो कि dy by dx is equal to minus y by x અને પછી વિકલન કરી શકાય તો તો ખાલી સિદ્ધ વિકલન જ કરવાનું છે કારણ કે x અને y ના ફોર્મમાં સંબંધ છે x is equal to under root a raised to sin inverse dx by dt is equal to d by dt under root a raised to sin inverse root ખાલી જગ્યા 1 upon 2 root ખાલી જગ્યા d by dt of ખાલી જગ્યા a raised to sin inverse બધું કેન્સલ થઈ જાય કેટલા બચે
logya logya cancer root t square half of cancer minus y log of x. જ્યારે સાબિત કરવાનું હતું મિત્રો, હવે જો દ્વિતીય વિકલન એમાં આપણે અવિકલથી જોઈશું. પહેલા વિધેયનું બે વખત વિકલન કરવાનું, આપેલ વિધેય એટલે દ્વિતીય વિકલન મળશે. સિમ્પલ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. અહીં સુધી થેન્ક યુ મિત્રો, આવજો.